નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે વિવેક ખારવા અને આજે આપણે ધોરણ 7માં વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 13 ઘાત અને ઘાતાંકનો લેક્ચર નંબર 4 લેવા જઈ રહ્યા છીએ. મિત્રો, તમે લાસ્ટ લેક્ચરમાં 13.2ની આગળના એક ઉદાહરણ અને ઘાતના નિયમો કરાવ્યા હતા. તે મને આશા છે કે તમે ઘાતના નિયમો પાક્કા મોઢે કરી લીધા હશે. તો મિત્રો, એ ઘાતના નિયમના આધારે જ આપણે આ 13.2ના દાખલા સોલ્વ કરવાના છે, જે તે સાદુરૂપ આપવાના. તો મિત્રો, તમે એકવાર ઘાતના નિયમો જોઈ અને નોટ પેન લઈને બેસી જાઓ. તો જુઓ મિત્રો, બોર્ડ પર આપણે લખ્યું છે પ્રશ્ન નંબર 1, ઘાતના નિયમોનો ઉપયોગ કરીને સાદુરૂપ આપો. તમે ટેક્સ્ટબુકમાં પણ ધ્યાન આપી શકો છો. તો હું એ તમારી ટેક્સ્ટબુકના પ્રશ્ન નંબર 1ના આ જે 4 દાખલા લીધા છે તે હું તમને સોલ્વ કરાવવા જઈ રહ્યો છું. બાકીના દાખલા એના જેવા જ છે, તો તમે તમારી જાતે પણ કરી શકો એમ છો. તો મિત્રો જુઓ, પહેલા દાખલામાં શું આપ્યું છે કે 3નો વર્ગ ગુણ્યા 3ની 4 ઘાત ગુણ્યા 3ની 8 ઘાત. તો મિત્રો, ઘાતનો પહેલો નિયમ છે કે આધાર સરખા હોય અને ઘાતાંક જુદી જુદી હોય તો આ ઘાતનો સરવાળો થશે. તો મિત્રો, આપણા આધાર છે જે 3 છે તેને આપણે એક જ વાર લખીશું અને ઘાત જે જુદી જુદી છે એને આપણે 3 એનો સરવાળો કરીશું. તો મિત્રો, અહીંયા જવાબ આવશે 3ની 14 ઘાત. મિત્રો, આ બહુ સહેલા દાખલા છે, 2 સ્ટેપના દાખલા છે, તો તમને આ આવડવા જ જોઈએ. હવે આપણે બીજો દાખલો જોઈએ કે 2ની 20 ઘાત ભાગ્યા 2ની 15 ઘાત, બ્રેકેટ ક્લોઝ એન્ડ 2ની 3 ઘાત. તો પહેલાં આપણે 2ની 20 ઘાત ભાગ્યા 2ની 15 ઘાતનું સોલ્યુશન કરીશું. તો મિત્રો જુઓ કે અહીંયા આધાર સરખા છે અને ઘાતાંક જુદી જુદી છે અને બંને વચ્ચે ભાગાકારનું ચિહ્ન છે, તો આપણે ઘાતની બાદબાકી કરીશું. તો જુઓ મિત્રો કે 2ની 20 - 15 ઘાત કરી અને 2ની 3 ઘાત એ એઝ ઇટ ઇઝ રાખી. હવે 2ની 20માંથી 15 જશે તો 5 રહેશે, તો 2ની 5 ઘાત કરી અને 2ની 3 ઘાત એઝ ઇટ ઇઝ રાખી. હવે મિત્રો, ઘાતાંક સરખા છે, આધાર સરખા છે અને ઘાતાંક જુદા જુદા છે અને બંને વચ્ચે ગુણાકારનું ચિહ્ન છે, તો આપણે ઘાતનો સરવાળો કરીશું. તો મિત્રો જુઓ, 5 + 3 એટલે 2ની 8 ઘાત, તે તમારો જવાબ. હવે મિત્રો, બાજુમાં જુઓ કે 8ની 30 ઘાત ભાગ્યા 8ની 2 ઘાત. તો મિત્રો, 8ની ગમે તેટલી ઘાત હોય, ટી હોય, એક્સ હોય કે ગમે તે હોય, અચળાંક હોય, તો મિત્રો આપણે નિયમને જ ફોલો કરવાનો રહેશે. તો નિયમ શું છે કે બંને આધાર સરખા છે અને ઘાતાંક જુદા જુદા છે અને બંને વચ્ચે ભાગાકારનું ચિહ્ન છે, તો આપણે ઘાતની બાદબાકી કરીશું. તો મિત્રો જુઓ, 8ની 3 - 2 ઘાત થશે. સેમ એવું જ નીચે લખ્યો છે કે 7ની x ઘાત ગુણ્યા 7ની 2 ઘાત. તો મિત્રો, અહીંયા પણ એ જ નિયમ એપ્લાય કરીશું કે આધાર સરખા છે, ઘાતાંક જુદી જુદી છે અને બંને વચ્ચે ગુણાકારનું ચિહ્ન છે, તો ઘાતની સરવાળો થશે. તો 7ની x + 2 ઘાત થશે. તો મિત્રો, આ રીતે તમે એકદમ સહેલા દાખલા છે જે તમે આરામથી કરી શકો એમ છો. તો તમે આ રીતે ઘાતના નિયમોને સાઈડમાં મોઢે કરીને રાખો અને એના એ જ નિયમો પરથી આ સાદુરૂપનો આપો. તો મિત્રો, આ રીતે તમને આવડી ગયું હશે. તો મિત્રો, હવે આપણે આવીએ પ્રશ્ન નંબર 2 પર. તો મિત્રો, તમે તમારી ટેક્સ્ટબુકમાં વાંચો કે પ્રશ્ન નંબર 2 શું આપ્યો છે કે પ્રશ્ન નંબર 2 આપ્યો છે સાદુરૂપ આપો. તો મિત્રો જુઓ, પ્રશ્ન નંબર 2નો પહેલો દાખલો તમને અહીંયા બોર્ડ પર ગણાવ્યો છે અને બાકીના બધા દાખલા એ સરખા જ છે. જે હું તમને આજે આ પહેલો ગણાવું છું એના જેવા, અને લાસ્ટ લેક્ચરમાં એટલે કે ગઈકાલના લેક્ચરમાં આપણે જે એક ઉદાહરણ કર્યું હતું એના જેવો જ છે, એના જેવા જ બધા દાખલાઓ છે. તો તમે એ રીતે કરી શકો છો. તો હું તમને આ પહેલો દાખલો ગણાવીને બતાવું. તો મિત્રો જુઓ, શું રકમ છે કે 2ની 3 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત ગુણ્યા 4 છેદમાં 3 ગુણ્યા 32. તો આપણે ફર્સ્ટ સ્ટેપ શું હતું આપણું કે પહેલાં તો જે આપ્યું છે એને વિસ્તૃત સ્વરૂપમાં લખો. તો હું અહીંયા વિસ્તૃત સ્વરૂપમાં લખી દીધું છે. જુઓ કે 2ની 3 ઘાત એટલે કે 2ને 3 વખત, 3ની 4 ઘાત એટલે કે 3ને 4 વખત અને 4 એવા ને એવા, છેદમાં 3 અને 32 એવા ને એવા. હવે મિત્રો, આપણને ખબર છે કે 8 ચોક 32 એટલે આપણે 4 અને 32ને ઉડાડીને 8 લખીશું. હવે આપણને ઉપર 3 2 વાર આપ્યા છે, તો આપણે 3 2ને 2 દુ 4 દુ 8 એટલે 3 2 ઉડી જશે અને 8 ઉડી જશે મિત્રો. હવે 3 3 સરખા છે તે ઉડી જશે. તો મિત્રો, છેદમાં કશું રહ્યું નહીં અને ઉપર શું રહ્યું? 3 3 અને 3, જે હું તમને બોક્સ ગ્રાઉન્ડ કરીને બતાવ્યા છે, જોઈ લો બોર્ડ ઉપર. તો મિત્રો, હવે જે 3 3 રહ્યા છે તે આપણે નીચે લખીશું 3 3 અને 3. હવે મિત્રો, એને નીચે લખી આપણે આ રીતે પણ લખી શકાય ઘાત સ્વરૂપે કે 3ની 3 ઘાત. તે 3 એ આધાર છે અને 3 એ ઘાતાંક છે. તો મિત્રો, હવે એનો ફાઇનલ જવાબ આવશે 27. આપણને ખબર છે કે 3 × 9 = 27. તો આ રીતે 27 જવાબ આવી ગયો. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. તેમજ તમને કોઈ પણ ડાઉટ હોય આ સ્વાધ્યાય 3.2માં જેટલા હું એ દાખલા તમને કરાયા, તો જેટલા તમને હું જાતે આપ્યા છે એમાં, તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરો.